श्री स्वामीनारायण भगवान की जय। आर्ष शोध संस्थान अक्षरधाम गांधीनगर द्वारा आयोजित आजना प्रवचनों विषय से मुक्तानंद स्वामीनी प्रेरक जीवन गाथा। सद्गुरु मुक्तानंद स्वामीना जीवन द्वारा आध्यात्मिक मार्गे सर्वोत्तम भक्त केवा होवा जोईए, सर्वोत्तम शिष्य केवा होवा जोईए, सर्वोत्तम गुरु केवा होवा जोईए ते આજના વક્તવ્ય દ્વારા આપણે માણીશું। वंदे श्री पुरुषोत्तमं च परमं धामाक्षरं ज्ञानदं वंदे प्रागजिभक्तमेवमनघं ब्रह्मस्वरूपं मुदा वंदे यज्ञपुरुषदासचरणं श्रीयोगिराजं तथा वंदे श्रीप्रमुखं महंतगुणिनं मोक्षाय भक्त्या सदा गुणातीतोक्षरं ब्रह्म भगवान पुरुषोत्तमः जनो जानन्निदं सत्यं मुच्यते भवबन्धनात्। श्री स्वामी नारायण भगवान की जय। अक्षर पुरुषोत्तम महाराज की जय। गुणातीतानंद स्वामी महाराज की जय। भगत जी महाराज की जय। शास्त्री जी महाराज की जय। योगी जी महाराज की जय। प्रमुख स्वामी महाराज की जय। गुरु हरि महंत स्वामी महाराज की जय। प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव की जय। श्री बोचासणवासी अक्षर पुरुषोत्तम संस्थाना प्रसिद्ध तीर्थ एवं गांधीनगरनु अक्षरधाम, ये अक्षरधाम में पण आर्ष संशोधन केन्द्र द्वारा घणा वर्षों थी विविध विषयों पर प्रवचन माला योजीने भाविको मुमुक्षुओ अने बौद्धिको ने खूब पोषण आपे छे। तो आजे आ प्रवचन माळानो विषय छे सद्गुरु मुक्तानंद स्वामीनी प्रेरक जीवन गाथा। मुक्तानंद स्वामी ने वंदना करता गुजरातना प्रसिद्ध कवि श्री दलपतरामजी हरिलामृत ग्रंथ में नोंधे छे। दलपतरामजी कहे छे, नमो मुक्तानंद प्रभुपद स्तना सेवक सदा महाशास्त्राभ्यासी व्यर्थ न गुमावे पड़कदा करे वार्ता ज्यारे
सुरसरित धारा समवहे कुसंगी सतसंगी सकल जन चित्ते अति चहे। पूर्ण पुरुषोत्तम भगवान स्वामी नारायण पोताना ग्रंथ वचनामृत में कहे छे, गरडा प्रथम 71 वचनामृत भगवान कहे छे कि ज्यारे भगवान आ लोक में जीवना कल्याण ने अर्थे मूर्ति धारण करे छे त्यारे पोतानो जे अक्षरधाम चैतन्य मूर्ति एवा जे पार्षद अने पोताना जे सर्वे ऐश्वर्य ते सहित ज पधारे छे। एवा एमना अनेक अनेक महामुक्तो माना एक सद्गुरु मुक्तानंद स्वामीनो जन्म गुजरात राज्य में अमरेली जिल्ला में अमरापर गाम में विक्रम संवत 1814 अने पोषवद 7 दिवसे थयेलो। ईस्वीसन प्रमाणे तेमनो जन्म ईस्वीसन 1757 साल में थयेलो। आवा मुक्तानंद स्वामीनी आजे आपणे जीवन गाथा सांभळीशुं। सद्गुरु श्री मुक्तानंद स्वामी स्वामीनारायण संप्रदायना महान संत कवि थया। जेम ईसु ख्रिस्तना 12 एपोसल्स, महावीर प्रभुना 11 गणधरो हता, भगवान बुद्धना 5 भिक्षुओ हता, शंकराचार्यना 4 पट शिष्यो हता, शीख संप्रदायना 5 प्यारे हता, वल्लभाचार्यना 8 सखा हता, एम भगवान स्वामीनारायणना 8 संत कवियो ए सौ ते धर्म मार्गमाना स्तंभ समान हता। एमने माथे धर्मना महल रचाया अने आजे पण उभा छे। स्वामीनारायण धर्म मार्गना स्तंभो केवा हता? अक्षर ब्रह्म गुणातीतानंद स्वामी, अष्टांग योगी गोपाळानंद स्वामी, मुक्तानंद स्वामी, ब्रह्मानंद स्वामी, प्रेमानंद स्वामी, निष्कुळानंद स्वामी, मुकुंदानंद स्वामी, भूमानंद स्वामी, देवानंद स्वामी, नित्यानंद स्वामी, वासुदेवानंद जी, आजे पण छबीओ में एमनी छाया जोता खूब पुण्य प्रतापी अने प्रेरणा सभर लागे छे। जेम सूरज फरती सूरजमाळ अने चंद्र फरती नक्षत्रमाळ छे, एवी श्री सजानंद स्वामीनी फरती ब्रह्मचर्य अने वैराग्यनी सात्विक मूर्तिओ समी संतमाळ सोहती। सदधर्मथी विश्व जीते सुसंत, आवा सुसंत सद्गुरु मुक्तानंद स्वामीनो जन्म विक्रम संवत 1814 पोषवद 7 अमरेली जिल्लो अने अमरेली पासे आवेला अमरापर गाममां जन्म थयेलो। जन्मनुं तेमनुं नाम मुकुंदास हतुं, पिताश्रीनुं नाम आनंदराम हतुं, मातानुं नाम राधादेवी हतुं। भगवान स्वामीनारायणे वचनामृतमां सौने पोतपोताना अंग कया छे पूछ्युं त्यारे मुक्तानंद स्वामीए जे जणाव्युं, मुक्तानंद स्वामीना अंग दासत्व भक्ति साधुतानी मूर्ति श्रीहरिनी इच्छा तेज पोतानी इच्छा सहनशीलता रामायणना कथाकार समझण अने धीरजताना प्रभावे सत्संगनी मातानुं बिरुद पाम्या। नाड़ी वैद्य अने वैदक शास्त्रना जाणतल श्रीजी महाराज तेमना विषे कहता कि मुक्तानंद स्वामी तमे कोई पामर जीवनो हाथ झाली तेने फेंको तो ते अष्ट आवरण पार करी अक्षरधाम में पहुँचे तेवी तमारा मां शक्ति छे। नानपणथी प्रभु ने पाममानी तीव्र इच्छा हती। 10 वर्षनी कुमड़ी उमड़े एमने विचार आवेलो के ब्रह्मचर्य पाळीने मने भगवाननो साक्षात्कार करे एवा सद्गुरु मळे तो ज मारू कल्याण निश्चित छे। अने मुक्तानंद स्वामीए खरेखर 3-3 गुरुओ पासे जई अने छेल्ले एमने एवा गुरु रामानंद स्वामी मळ्या अने रामानंद स्वामीने गुरु तरीके स्वीकार्या। एवा मुक्तानंद स्वामी खरेखर वर्सेटाइल पर्सनालिटी सर्वकला कोविद हता। ए मुक्तानंद स्वामी उत्तम कोटिना कविराज, वड़ी पोते उत्तम कोटिना नृत्यकार, वैदक विद्या में पण पोते निपुण हता।
આવા મુક્તાનંદ સ્વામીની પ્રેરક જીવન ગાથા આપણને સૌને અને આવનારી પેઢીઓને ખૂબ પ્રેરણા આપે એવું એ ચરિત્ર છે. ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગરડા પ્રથમ 71માં કહે છે, ભગવાન જીવના કલ્યાણને અર્થે જ્યારે મૂર્તિ ધારણ કરે ત્યારે પોતાનું જે અક્ષરધામ ચૈતન્ય મૂર્તિ એવા જે પાર્ષદ અને પોતાના જે સર્વે ઐશ્વર્યતે સહિત જ પધારે છે એવા એમની સાથે અક્ષરધામથી પધારેલા અનેક મહામુક્તોમાંના એક સદગુરુ મુક્તાનંદ સ્વામી આ જનસમાજમાં આપણે ઘણીવાર એવું અનુભવીએ છીએ કે પાકટ ઉંમર હોય, વડીલ હોય, વૃદ્ધત્વને આરે હોય, તો પણ થોડું ભજન, સ્મરણ, ધ્યાન, મનન, સદગ્રંથોનું વાંચન એ પણ કેટલાકને નથી ગમતું હતું. જ્યારે કિશોરકાળમાં બ્રહ્મચર્ય પાળવું એવો વિચાર જેને આવે એ મુક્તાનંદ સ્વામીનું ધ્યેય ઉત્તમ હતું. જેમ જાતવાન ઘોડો કોઈ ખાબોચિયાનું પાણી ન પીવે અથવા મોટા મોટા વહાણ એ કાંઈ છીછરા જળમાં ન ચાલે, એને સમંદર જેવી ગહેરાઈ જોઈએ. મુક્તાનંદ સ્વામી ગ્રહ ત્યાગ કરીને નીકળ્યા અને બ્રહ્મચાર્ય પાળીને ભગવાનને ભેટવું છે એ ધ્યેય હતું તો કોઈ ઠેકાણે રોકાયા નહીં. અને જ્યારે રામાનંદ સ્વામી મળ્યા ત્યારે પોતાનું લક્ષ્ય એમણે સિદ્ધ કર્યું. એકવાર મહારાજે તેમને આજ્ઞા કરી કે તમારે તમારા ઈષ્ટદેવના અને સંપ્રદાય સંબંધી શાસ્ત્રો જીવન પર્યંત કરવા. તો ધર્માખ્યાન નામનો જ્યારે ગ્રંથ લખી રહ્યા હતા, 72 વર્ષની ઉંમર હતી, એમને ક્ષય રોગ એ જમાનામાં અસાધ્ય રોગ હતો. એ રોગની ઉપાધિ વચ્ચે પણ એમણે લેખન કર્યું અને હાથમાં કલમ હતી અને એમણે દેહ છોડ્યો. મુક્તાનંદ સ્વામીએ રચેલા મોટાભાગના જે ગ્રંથો છે તે ગઢપુરમાં મોટા બાપુ જીવા ખાચરના દરબારગઢમાં એમણે રચ્યા છે. એમણે જે ગ્રંથો રચ્યા એની સૂચિ પણ જરા સાંભળીએ. સંસ્કૃતમાં લખ્યું છે, બ્રહ્મસૂત્ર ભાષ્ય, સત્સંગી જીવન મહાત્મ્ય, નિર્ણય પંચક, હનુમંત કવચ મંત્ર સ્તોત્ર, ઉપરાંત પ્રાકૃત ભાષામાં ધર્માખ્યાન, પંચરત્નમ, વિવેક ચિંતામણી, ઉદ્ધવ ગીતા, સત્સંગ શિરોમણી, સતી ગીતા, શિક્ષાપત્રી ભાષા, વાસુદેવાવતાર ચરિત્રમ, અવધૂત ગીતા, કપિલ ગીતા, નારાયણ ગીતા વગેરે 21 ગ્રંથોનું એમણે સર્જન કર્યું છે. ખરેખર આટલી મોટી ઉંમર સુધી આવી સાહિત્યની સેવા કરવી એનાથી તેઓ સંપ્રદાયમાં અમરત્વને પામ્યા છે. અક્ષરાધિપતિ ભગવાન સ્વામિનારાયણે 11 વર્ષની કિશોર આવી કુમળી વયે જ્યારે અયોધ્યા છોડીને વન વિચરણ કર્યું ત્યારે ખુલ્લા પગે 14,000થી વધારે કિલોમીટરનો પ્રવાસ કર્યો. અનેક અનેક મઠ મંદિરો અને ધર્મસ્થાનો જોયા, પરંતુ એ શ્રીહરિના નીલકંઠ વર્ણીના પગ કોઈ સ્થાને અટક્યા નહીં. પરંતુ જ્યારે ગુજરાતમાં પ્રવેશ કર્યો અને જૂનાગઢની ગીરની છાયામાં થઈને લોજમાં આવ્યા ત્યારે મુક્તાનંદ સ્વામીની અત્યંત નિર્મળ સાધુતા જોઈને એ પગ સ્થિર થયા. ભગવાન સ્વામિનારાયણ ખુદ વચનામૃતમાં કહે છે કે અમારો સ્વભાવ તો કેવો હતો કે ગોદોહન માત્ર એક સ્થાનમાં રહેવાય નહીં, એવા ભગવાને લોજમાં રહ્યા. અને મુક્તાનંદ સ્વામીએ એ સ્વામિનારાયણ ભગવાન માટે અત્યંત આદર અને નમ્રતાથી એમની સાથે રહીને એમને અનેક અનેક સેવામાં જોડ્યા અને નીલકંઠ વર્ણી મુક્તાનંદ સ્વામીની આજ્ઞા પ્રમાણે સેવા કરતા હતા. કારણ કે તે સમયે સદગુરુ રામાનંદ સ્વામી કચ્છ ભુજમાં સત્સંગ વિચરણ માટે પધારેલા, તેથી કરીને લોજમાં કાર્યપાલક મહંત તરીકે મુક્તાનંદ સ્વામી બિરાજતા હતા. મુક્તાનંદ સ્વામીની નિખાલસતા કેવી! મુક્તાનંદ સ્વામીની એક ત્યાગના માર્ગે જવાની તત્પરતા કેવી! એક વખત સદગુરુ મુક્તાનંદ સ્વામી તડકામાં બેસીને બાજુમાં નવી રંગેલી તુંબડીને સુકાવા મૂકી
एक कूतरु वारंवार आवीने ए तुमड़ीने ए तुमड़ीमां मोढ़ू नाखवाना प्रयत्न करतु हतुं एटले वारंवार मुक्तानंद स्वामीनी आँख उगड़ी जाए अने कूतराने दूर काढता था त्यारे नीलकंठ व्रणी बोलिया कि मुक्तानंद स्वामी तुम्बी में दैवत की वा ध्यान में की वा दोनों समान। स्वामीनारायण भगवान आ प्रकारनु हिंदी बोलता था कि तुमड़ामां दैवत छे कि भगवानना ध्यानमां कि बन्ने ने सरखू समझो छो। मुक्तानंद स्वामी तरत पोतानी भूल स्वीकारीने एमणे तुमड़ीने दूर करी तोड़ी नाखी। तो आवा मुक्तानंद स्वामी ज्यारे लॉजमां स्त्री अने पुरुषनी संयुक्त ज्यारे सत्संग सभा थती अने एमां नीलकंठ वर्णीने आमंत्र्या त्यारे कह्युं कि आ भगवाननी आज्ञा प्रमाणे नथी, माटे पुरुषो पोताना स्थाने अने स्त्रीओ पण एमनी मर्यादामां बेसीने જ્યારે ધર્મ કીર્તન પ્રવચનનો લાભ લે છે તો વધુ ને વધુ ભગવાનના સ્વરૂપમાં મન સ્થિર થાય છે અને કેટલાક ભ્રષ્ટ થવાના જે રસ્તાઓ છે એનાથી આપણે બચી જઈએ છીએ। અને તરત મુક્તાનંદ સ્વામીએ સભા બંધ કરી। જ્યારે આશ્રમમાં ગોખલો જોયો ત્યારે કીધું કે આ ગોખલો આ છિદ્ર શા માટે? ત્યારે મુક્તાનંદ સ્વામી બોલ્યા કે બાજુમાં એક ભક્તનું ઘર છે એટલે અમારે અગ્નિની જરૂર હોય તો એ અમને અગ્નિ આપે। ત્યારે ભગવાન સ્વામિનારાયણે કીધું આપે કોણ? તો કે એ તો ઘણીવાર સ્ત્રી પણ આપે, બહેનો પણ આપે। ત્યારે ભગવાન બોલ્યા કે આ દિવાલમાં છિદ્ર નથી, આ ધર્મમાં છિદ્ર છે। પરંતુ મુક્તાનંદ સ્વામીને એક ભગવાનને રાજી કરવાની, નીલકંઠ વર્ણીનો આદેશ સ્વીકારવાની જે તમન્ના હતી એણે તરત એ ગોખલો બંધ કરાયો। આવા મુક્તાનંદ સ્વામી એક વખત મહારાજે એમને કહ્યું કે મુક્તાનંદ સ્વામી તમારી વિશેષતા શું? ત્યારે મુક્તાનંદ સ્વામી બોલ્યા કોઈ ક્રોધથી પૂર્વાગ્નિથી ભરપૂર હોય, નખ શીખ ક્રોધથી યુક્ત મને મારી નાખવો છે એવા ભાવથી મારી નજીક આવે તો આપની કૃપાથી એનો ગમે તેવો ક્રોધ છે એ પીગળી જાય। ખરેખર આવી વિરલ સાધુતા જેને જોઈને ક્રોધ ઓગળે એ સામે મુક્તાનંદ સ્વામી કેવા મહાન વિભૂતિ હશે એ મુક્તાનંદ સ્વામીને ખરેખર આપણે વંદન કરીએ એમની આ નિર્મળતા જોઈને। કારણ કે મુક્તાનંદ સ્વામીની આ સહજ સાધુતા હતી। એ જ્યારે કથા કરતા ત્યારે ગુણાતીત સ્વામીએ લખ્યું છે સ્વામીની વાતોમાં કે હજારો હરિભક્તોના પોતપોતાના સંશયો ટળી જતા અને દરેકને જે ઉપયોગી હોય એવી વાતો ગંગાના પ્રવાહ સમી એમના મુખમાંથી સરતી ત્યારે સૌ ભગવાનની મૂર્તિમાં અને ધર્માખ્યાનમાં તત્પર થઈ જતા, તલ્લીન થઈ જતા। આવા મુક્તાનંદ સ્વામી ખરેખર સંપ્રદાયનું રત્ન હતા। સદગુરુ રામાનંદ સ્વામી અક્ષરધામમાં પધાર્યા ત્યાર પછી મુક્તાનંદ સ્વામી કેટલીક વખત ઉદાસીનતામાં સરી પડતા, કારણ કે ગુરુનું સ્મરણ એમને અત્યંત વારંવાર યાદ આવ્યા કરતું। અને ભગવાન સ્વામિનારાયણે જ્યારે સહજ સમાધિ શરૂ કરાવી ત્યારે મુક્તાનંદ સ્વામીને થયું કે રામાનંદ સ્વામીએ સ્થાપેલો આ ઉદ્ધવ સંપ્રદાય, આ સંપ્રદાયની જે ધારાધોરણ, આ સંપ્રદાયની જે પ્રસિદ્ધિ એને આ નાનકડા સહજાનંદ વેર વિખેર કરી દેશે, તેથી તેઓ ઉદાસ રહેતા હતા। એક વખત કાલવાણીમાં ભગવાન સ્વામિનારાયણ પર્વતભાઈ તથા સંતોને લઈને નદીએ સ્નાન કરવા ગયા। નદીએ સ્નાન કરીને સૌ વસ્ત્ર પરિધાન કરીને ગામમાં આવતા હતા ત્યારે મુક્તાનંદ સ્વામી પાછળ ધીરે ધીરે આવતા હતા। એ વખતે મુક્તાનંદ સ્વામીને દર્શન આપીને કહ્યું, અરે મુક્તાનંદ કેમ મૂંઝાવો છો? હું તો તમને અનેક વખત કહેતો હતો કે હું ડુગડુગીનો વગાડનારો છું, ખેલના ભજવનારા હવે આવશે, આ ખેલના ભજવનારા સહજાનંદ આવી ગયા છે, માટે એમની સાથે પ્રીતિ કરો। પોતાના ગુરુ થકી, રામાનંદ સ્વામી થકી આવું પ્રતીતિ પ્રેરક વાક્ય સાંભળીને એમને ઉત્સાહ આવી ગયો અને કાલવાણીમાં પોતાના ગુરુ રામાનંદ સ્વામીની ગાદી ઉપર સ્વામિનારાયણ ભગવાનને પરાણે ઉચકીને બેસાડીને સૌ પ્રથમ આરતી જે કરી એ આરતી જગપ્રસિદ્ધ છે,
મુક્તાનંદ સ્વામી આરતીમાં લખે છે, જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી, જય સદગુરુ સ્વામી. આ અવસર કરુણા નિધિ, કરુણા બહુ કીધી વાલે, કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ, જય સદગુરુ સ્વામી. સદગુરુ મુક્તાનંદ સ્વામીએ આ આરતી બનાવ્યા પછી ભગવાન સ્વામિનારાયણ સમક્ષ એમને જે આ પ્રતીતિ કરાવી એ માટે એમના હૃદયમાં ઉમળકો આવી ગયો અને એમણે એક પદ રચ્યું કે નથી એ વાત કોઈને કયાની, એ ભ્રમણા ભાંગી રે હો હૈયાની, ભ્રમણા ભાંગી રે હો હૈયાની, નથી એ વાત કોઈને કયાની, નથી એ વાત કોઈને કયાની, ભ્રમણા ભાંગી રે હો હૈયાની. હે વીતી હોય તે રે હો જાણે, હે વીતી હોય તે રે હો જાણે, પણ સમજ્યા મર ઈર્ષ્યા આણે, પણ સમજ્યા મર ઈર્ષ્યા આણે, ભમણા ભાગી રે હો હૈયાની. મહારસ મુજને રે હો આપ્યો, મહારસ મુજને રે હો આપ્યો, સંશય ભરમ સમૂળો કાપ્યો, સંશય ભરમ સમૂળો કાપ્યો, ભ્રમણા ભાંગી રે હો હૈયાની. હવે હું મહાસુખ દેહો પામી, હવે હું મહાસુખ દેહો પામી, વરિયા મુક્તાનંદના સ્વામી વરિયા, અરે વરિયા મુક્તાનંદના સ્વામી, ભ્રમણા ભાંગી રે હો હૈયાની, હો ભ્રમણા ભાંગી રે હો હૈયાની. મુક્તાનંદ સ્વામી વારંવાર વારંવાર સ્વામિનારાયણ ભગવાનનું સ્વરૂપ સમજવા માટે પ્રાર્થના કરતા હતા, એમને વિનવણી કરતા હતા કે મને આપનું સ્વરૂપ સમજ્યામાં આવે. એક વખત શિયાળાના સમયમાં સવારની નિત્ય પૂજા કરતા હતા, ઠંડી અતિશય હોવાથી સેવકે નાની સગડી મુક્તાનંદ સ્વામીની બાજુમાં મૂકેલી. મુક્તાનંદ સ્વામી પોતાની પૂજામાં સદગુરુ રામાનંદ સ્વામી જે કોપીન પહેરતા એનો આડબંધ પટ્ટો, એટલે કે જે કમર ઉપર કોપીનને બાંધીએ
एना मुख्य आड़बंद पट्टो पूजामां हतो, रोज एना दर्शन करे आँखे अडाड़े। एमणे एक नाना संतने कीधु कि तमे आ जे पट्टो छे एने आँखे अडाड़ो, प्रसादीनो छे। त्यारे ए नाना चैतन्य परम चैत्यानंद स्वामी बोल्या कि मने तो स्वामीनारायण भगवान सिवाय बीजू बधुं ज छे ए तुच्छ छे, मारे मन भगवान स्वामीनारायणनी प्रत्यक्षनी प्रसादी ए ज बधुं छे। आ वचन सांभळीने मुक्तानंद स्वामी अंदरथी हचमची गया। एमने थयुं कि आ नानकड़ा संतने स्वामीनारायण भगवानमां आटलो प्रेम अने प्रतीति। एमणे ए ज क्षणे कोपिननो आड़बंद पट्टो सगड़ीमां नाखी दीधो अने भड़भड़ सळगी उठ्यो। ए क्षणे एमनुं बनावेलुं पद छांडी के श्री कृष्णदेव अद्भुत पद छे। मुक्तानंदजी आ काव्यमां लखे छे, छांडी के श्री कृष्णदेव और की जो करूं सेव, काटी डारो कर मेरो, काटी डारो कर मेरो, तीखी तरवार से छांडी के श्री कृष्ण देव, मुक्तानंद कहे मोय, और की जो प्रतीत हो, जानियो जानियो अधिक नीच, स्वपच लबार से छांडी के श्री कृष्ण देव, छांडी के श्री कृष्ण देव। कारेली गाम में एक बावाजी द्वेषथी पीड़ाई मुक्तानंद स्वामी अने ब्रह्मानंद स्वामी ने रूम में पूर्या, हाथ पग बांध्या अने नाककान कापवा माटेनी तैयारी करी। ई जमाना प्रमाणे जेणे अनैतिक गुनो कर्यो होय तेने आ सजा थती। तेथी ब्रह्मानंद स्वामीए शरम लज्जा आवती थी अने एमणे मुक्तानंद स्वामीने पूछ्यू कि आपणुं नाक कापशे तो केवुं देखाशे। तेरे मुक्तानंद स्वामीए कह्युं के अनंत जन्मोमां अनेक विचित्र कर्मोना फल रूपे नाककान कपाया हशे, आ वक्ते सहजानंद स्वामी माटे केवी सवळी दृष्टि, केवी समझण राखता था। मुक्तानंद स्वामी माटे महाराज मध्यना 47मा वचनामृतमां कहे छे कि जेने चार साधु ने माणसाए राखता आवडतुं होय एनी पासे साधु राजीपे रहे। ए मुक्तानंद स्वामी दरेकनुं मन समझी शकता था, दरेकना हृदयनी अंदरनी व्यथा एनी लागणीने समझी शकता। एक वक्त मुक्तानंद स्वामी पोताना मंडळना संतो साथे एक स्थानमां गया। ए वक्ते भगवानी आज्ञा हती कि पत्थर एक ज वक्त पलाळवुं, बीजी वार न जमवुं। केटलाक नाना नाना संतो खूब भूख लागवाथी भंडारमां गया अने वासी रोटलाना टुकड़ा हता ए लीधुं, एनी साथे कोई छास के दही के अथाणुं तो हतुं ज नहीं, पण भूखने कारणे ए ज्यारे रोटला जमता हता त्यारे ओचिंताना मुक्तानंद स्वामी त्यां पधार्या अने नाना नाना संतोना हाथमांथी रोटला पड़ी गया। त्यारे मुक्तानंद स्वामीए तरत विचार्युं, हूँ सत्संगनी माँ, मने बधा आटलू हेतवाल करे अने मने जोईने कोईना रोटला पड़ी जाय,
એમણે તરત નાના સંતોને કીધું કે મને બહુ ભૂખ લાગી છે, મને એકાદ રોટલો આપો. અને સંતોએ રોટલો આપ્યો ત્યારે નાના સંતો જોડે એ પણ રોટલો જમવા માંડ્યા. એમનો વૈરાગ્ય કોઈને દઝાડતો નહોતો, એમનો વૈરાગ્ય શીતળતા આપતો હતો. સામાન્યતઃ જેનો અતિશય વૈરાગ્ય હોય એ કોઈ નાના માણસની નાની ભૂલ પણ સ્વીકારી ન શકે, સમજી ન શકે. મુક્તાનંદ સ્વામી ખરેખર ઉદાર દિલના આવા સંત હતા. મુક્તાનંદ સ્વામીનો એક સેવક કારણવશાત પોતાની ઉતાવળથી કેટલીક વખત જ્યારે મુક્તાનંદ સ્વામી માટે ખીચડી બનાવે ત્યારે સાફ કરવામાં ગફલત રાખતો હતો. ઘણી વખત એમાં કાકરો પણ આવે. એક વખત એ પ્રસાદ નિત્યાનંદ સ્વામીને આપ્યો ત્યારે એણે કીધું, હે સ્વામી, આ ખીચડીમાં તો કાકરા છે, તમે સેવકને કેમ કહેતા નથી? ત્યારે મુક્તાનંદ સ્વામીએ ક્યારેય પણ પોતાના સેવકને તારે આમ કરવું જોઈએ કે તું આમ કરે એવો પણ આદેશ આપ્યો નથી. મુક્તાનંદ સ્વામી હંમેશા સવળી દ્રષ્ટિ રાખતા. એમને ક્ષય રોગ થયેલો ત્યારે પોતે એવું માનતા કે મને ક્ષય રોગ રૂપી મોટા સદગુરુનો સમાગમ થયો છે, જેથી મને ગળ્યું ચીકણું ખાવા દેતો નથી અને મારે મને સહેજ તપ થઈ શકે છે. આવો ગુણ લીધો પણ ક્યારેય મારા રોગ મટાડો કે મને આ દેહના રોગથી મુક્ત કરો એવી પ્રાર્થના પણ એમણે મહારાજ પાસે કરી નથી. ભગવાન સ્વામિનારાયણે કાર્યાણી પ્રકરણના 3 વચનામૃતમાં કહ્યું છે કે અમે જ્યારથી મુક્તાનંદ સ્વામીને જોયા ત્યારથી સત્સંગમાં ચડતો અને ચડતો રંગ, ભગવા વસ્ત્રમાં દુનિયાના સંપૂર્ણ રંગરાગથી મુક્ત થઈને અધ્યાત્મમાં નિત પ્રતિદિન ચડતો રંગ રે, એક પરમ સિદ્ધિ છે. ઉત્કૃષ્ટ સાધક એવા સદગુરુ મુક્તાનંદ સ્વામીના આ ચડતા ને ચડતા રંગની પ્રતીતિનું એક પદ મુક્તાનંદ સ્વામી જાણે પોતાના મન અંતરાત્મા સાથે વાત કરતા હોય એમ નોંધે છે. હો રંગ લગા તો ઇસે બીધ રહેના, હો રંગ લગા તો ઇસે બીધ રહેના, ઇસ બીધ રહેના, ઇસ બીધ રહેના, ઇસ બીધ રહેના, ઇસ બીધ રહેના, હો રંગ લગા તો ઇસ બીધ રહેના. રંગ લગા જબ શ્યામ સુંદર કા, રંગ લગા જબ શ્યામ સુંદર કા, તન મન તાકુ દેના, તન મન તાકુ દેના, રંગ લગા તો ઇસ બીધ રહેના, હો રંગ લગા તો ઇસ બીધ રહેના. રટન હરી કા, રોમ રોમ મે રટન હરી કા, રટન હરી કા, રટન રટન હરી રટના રટના
रोम रोम में रटन हरि का, झूठ न मुख से कहना, झूठ न मुख से कहना, हो रंग लगा तो इस बीत रहे ना। आनंद फंद सब तज के, मुक्तानंद फंद सब तज के, जन्म सुफल कर लेना, जन्म सुफल कर लेना, हो रंग लगा तो इस बीत रहे ना, हो रंग लगा तो इस बीत रहे ना, इस बीत रहे ना, इस बीत रहे ना। सद्गुरु मुक्तानंद स्वामीना साहित्यने अंजलि आपता गुजराती भाषाना श्रेष्ठ साहित्यकार हरिंद्र भाई दवे लखे छे के श्री व्यास जी अने श्री वाल्मीकि पछी भाग्येज साहित्यमा प्रगट भगवान माटे कविता करवानी तक कोई कवि ने मळी छे। नंद कवियोनी कवितानी विशेषता त्यां छे कि तेओ माटे सहजानंद स्वामी प्रगट पूर्ण पुरुषोत्तम भगवान हता अने तेमने रिझववा माटे ज तेओ कविता रचता हता। आ भगवान दूर जाय त्यारे तेमना विरहनी अने पासे होय त्यारे मिलन अने लीलानी कविता रचवामां आ कविओ कृतार्थता अनुभवता। श्रीजी महाराजे आज्ञा पण सौने करी कि मुक्तानंद स्वामी आदिक जे संतोना काव्य कीर्तन ते गावा। कन्हैयालाल मुंशी पण कहे छे उद्धव गीता अने सती गीता परथी देखाय छे कि आ कविनी कला समकालीन धोरणे बीजा बधा करता घणी बधी ऊंचा प्रकारनी हती। भगवत गोमंडलमां नोंधायुं छे कि तेमनुं रुक्ष्मणी विवाहनुं काव्य लोकमां एटलुं बधुं प्रसिद्ध थई गयुं कि एक पण लग्नोत्सव एवो नहीं जतो होय कि ज्यां मुक्तानंद स्वामीनो रुक्ष्मणी विवाह एना केटलाक चुनंदा पदों गावा मनो आव्या होय। सती गीता ग्रंथ पर फ्रांसनी विदुषी मेलिजा फांसवाए पण महानिबंध लख्यो छे। एमना अभिप्राय मुजब मुक्तानंद स्वामी जेवा स्त्री धर्मो हजू सुधी कोईए लख्या नथी। जाजू लखवू अने सारू लखवू एमा लेखकनी परीक्षा छे। आजे बे बे सदीओ पछी पण मुक्तानंद स्वामीना साहित्यने काळनो लूणो लाग्यो नथी। सद्गुरु मुक्तानंद स्वामीनी वधती वई अने शरीरमां क्षय जेवा रोग होवा छता तेमनो उत्साह उमंग क्यारे मंद पड्यो नथी। तेओए सतत जीवनना छेल्ला श्वास सुधी साहित्यनुं सर्जन करता ज रह्या करता ज रह्या। શરીરમાં રોગ હોવા છતાં તેઓ પોતાના પદમાં જ નોંધે છે, હો પિયા પાયા તો ફિર ક્યાં સોના રે, પિયા પાયા તો ફિર ક્યાં સોના રે, પિયા પાયા તો ફિર ક્યાં સોના, પિયા પાયા જબ સાર સબન કો, પિયા પાયા જબ સ
सारस बन को हाड़ चाम क्या जो नारे, हाड़ चाम क्या जो नारे, पिया पाया तो फिर क्या सोनारे, पिया पाया तो फिर क्या सोना। बख्तर पैर के रण में निक से, बख्तर पैर के रण में निक से, नरम गरम क्या हो नारे, नरम गरम क्या हो नारे, पिया पाया तो फिर क्या सोना रे, पिया पाया तो फिर क्या सोना। मुक्तानंद मोह सब तज के, मुक्तानंद मोह सब तज के, श्याम चरण चित प्रो नारे, श्याम चरण चित प्रो नारे, पिया पाया तो फिर क्या सोनारे, पिया पाया तो फिर क्या सोनारी, पिया पाया तो फिर क्या सोना। भगवान स्वामीनारायण नो प्रौढ़ प्रताप समग्र गुजरात नी प्रजाए अनुभव्यो। एमने बनावेला मंदिरों शास्त्रों स्त्री धनना त्यागी एमना निर्मल संतो अने सनातन वैदिक धर्मना तमाम सिद्धांतों स्वीकार्या होवा छता केटलाक स्वामीनारायण संप्रदाय ने वैदिक नोता कहता, केटलाक एमनी टीका करता कि भगवाननो अवतार ए कलियुगमां न होय। ज्यारे श्रीमंत सयाजीराव गायकवाड़े वडोदरा में धर्मसभानु आयोजन कर्यु त्यारे ए विठ्ठल मंदिर में तमाम विद्वानों भेगा थया। भगवान स्वामीनारायणे मुक्तानंद स्वामी ने कहू कि आ सभा में तमे शास्त्रार्थ करवा जाओ। त्यारे मुक्तानंद स्वामी नम्र भावे कहू, महाराज माराथी घणा बधा विद्वान अने बुद्धिशाळी संतो छे, मारू आमा काम नहीं। त्यारे भगवाने कीधुं कि तमे जाओ, तमारा द्वारा संप्रदायनो दिग्विजय थशे अने ए विठ्ठल मंदिरमां सर्वे मुक्तानंद स्वामीनी आतुरताथी राह जोता हता। अने ज्यारे मुक्तानंद स्वामी आव्या, अत्यंत विनम्र चेहरो, एमनी प्रेमाळ आँखो अने हाथमां करताल लईने मुजरा करता करता जयरे सभामां एणे प्रवेश लीधो त्यारे लगभग अर्धी सभा तो जीताय ज गई। ए वक्ते एमणे गायेलू जे पद जे संप्रदायमां पण प्रसिद्ध छे अने बार पण गवाय छे, वाला रूम झूम करता कान मारे घेरा आवो रे, के वाला रुम झुम करता कान मारे घेर आवो रे, वाला रुम झुम करता कान मारे घेर आवो रे, हे मारा पूरा करवा पोड़ हसीने बोलावो रे, हे मारा पूरा करवा पोड़ हसीने बोलावो रे, वाला रुम झुम करता कान मारे घेर आवो रे। મારા પ્રાણ તણા આધાર પ્રીતમ પ્યારા રે, મારા પ્રાણ તણા આધાર પ્રીતમ
रुम झुम करता कान मार घेर आवो रे वाला नैना तणु फल आज मुझने आपो रे वाला नैना तणु फल आज मुझने आपो रे मुक्तानंद कहे महाराज दुखड़ा कापो रे मुक्तानंद कहे महाराज दुखड़ा कापो रे वाला रुम झुम करता कान मारे घेर आवो रे वाला रुम झुम करता कान मारे घेर आवो रे। भगवान स्वामी नारायण नी आज्ञा थी वडिल संतो ना मंडल मा 50-60 संतो साथे रहता एवा मंडलधारी संतो माना एक मुक्तानंद स्वामी जेमना मंडल मा केटलाक साव नाना नादान साधुनी उद्दताई जोईने तेवो मन मा थोड़ा खिन्न थया। भगवान ने कहू कि मने तमे सुख शंकादिक जेवा साधु आपो अने महाराजे ए वक्त एमने विचरणनी आज्ञा करी अने ज्यारे धांगध्रामा गया अने त्या साधुनी धर्मशाला मा केटलाक वैरागी नागड़ा बावोनी उद्धताई जोई एमना हाथ में चीपिया अने चलमना धुमाड़ा अने त्रिशूल जेवा शस्त्रों साथे एमने अनाप सनाप बोलता जोया त्यारे एने थयू कि महाराजे मने जे संतो आप्या छे ए तो शिव सुखशंकादिक जेवा छे। अने ए समये महाराज ने एने पद जे लखीने मोकल्यू जेने महाराजे पण आज्ञा करी छे कि आ पद रोज सांभळवू એ પદને આપણે સાંભળીએ। હે મારા વાલાજી શુવાલ પદિસે રે તેનો સંગ શીદ તજીએ મારા વાલાજી શુવાલ પદિસે રે તેનો સંગ શીદ તજીએ તે વિના કેને ભજીએ શયન કરાવે તો એ સાધુને સંગે રહીએ રે શૂળી ઉપર શયન કરાવે તો એ સાધુને સંગે રહીએ રે દુરિજન લોક દુર્ભાષણ બોલે દુરિજન લોક દુર્ભાષણ બોલે તેનું સુખ દુઃખ સરવે સૈયે રે તેનો સંગ શીદ તજીએ તે વિના કેને ભજીએ નરક કુંડથી નરસું લાગે દુરિજનનો મુખ મન મારે નરક કુંડથી નરસું લાગે દુરિજનનો મુખ મન મારે મુક્ત
મુક્તાનંદ મગન થઈ માગે વાલા મુક્તાનંદ મગન થઈ માગે વાલા વાસ દેજો હરિજન મારે તેનો સંગ શિદત જીએ દેવી નાખે ને ભજીએ તેનો સંગ શિદ રહીએ દેવી નાખે ને ભજીએ સત્સંગની માં સમાન સદગુરુ મુક્તાનંદ સ્વામીની ઉપાસનાની ક્રમિક વિકાસ ગાથા જ્યારે એમણે એક પદ બનાવ્યું ત્યારે એમને મહારાજની પૂર્ણ પુરુષોત્તમપણાની પ્રતીતિ આવી અને પોતે હૃદયથી ગાઈ ઉઠ્યા કે માયરી મેને પુરુષોત્તમ વર પાયો. મને જે આ પ્રત્યક્ષ સહજાનંદ સ્વામી મળ્યા એ પૂર્ણ પુરુષોત્તમ છે અને શારદ શેષ અને બધા જ એમના ગુણગાન ગાય છે એવા ભગવાન મને કરુણા કરીને મળ્યા છે, મારા કોઈ સાધનથી મળ્યા નથી એ પ્રતીતિ સાથે મુક્તાનંદ સ્વામી ગાય ઉઠ્યા. હે માયરી મેને પુરુષોત્તમ વર પાયો, માયરી મેને પુરુષોત્તમ વર પાયો, માયરી મેને પુરુષોત્તમ વર પાયો. સર્વાતીત અલૌકિક મૂર્તિ, સર્વાતીત અલૌકિક મૂર્તિ, મિલત ભયો મન ભાયો, હો મિલત ભયો મન ભાયો. માયરી મેને પુરુષોત્તમ વર પાયો, માયરી મેને પુરુષોત્તમ વર પાયો. શેષ પાર નહીં પાવત, શારદ શેષ પાર નહીં પાવત, પાવત પાર નહીં પાવત. શારદ શેષ પાર નહીં પાવત, નિગમ નેતિ કરી ગાયો, નિગમ નેતિ કરી ગાયો. મુક્તાનંદ કે નાથ રસીલો, મુક્તાનંદ કે નાથ રસીલો, નાથ રસીલો. રસીલો નાથ રસીલો, નાથ રસીલો, નાથ રસીલો. મુક્તાનંદ કે નાથ રસીલો, કરુણા કર ઘર આયો, કરુણા કર ઘર આયો. માયરી મેને પુરુષોત્તમ વર પાયો, માયરી મેને પુરુષોત્તમ વર પાયો, માયરી મેને પુરુષોત્તમ વર પ.
पायो। भगवान स्वामीनारायणे वचनामृतमां जे जे सिद्धांतनी वातो करी छे ए सिद्धांत ने अनुरूप मुक्तानंद स्वामीए भजनों बनाव्या छे। सद्गुरु मुक्तानंद स्वामीए गुणातीत संतनो महिमा कहता एक सुंदर भजन बनायु छे, नारद मेरे संत से अधिक न कोई। भगवान स्वामीनारायण वचनामृतमां ठेर ठेर भगवान अने भगवानना मोटा भक्त, भगवान अने भगवानना एवा एकांतिक साधु, भगवान अने भगवानना परम एकांतिक साधु, भगवानना एवा वडवानळ जेवा संत, एवा विविध शब्दोनो उपयोग करीने जे गुणातीत संतनो महिमा कयो छे, मुक्तानंद स्वामी पण आवो संतनो महिमा वर्णन करता लखे छे। नारद मेरे संत से अधिक न कोई, नारद मेरे संत से अधिक न कोई, नारद मेरे संत से अधिक न कोई। मम उर संत अरु मैं संत न उर, मम उर संत अरु मैं संत न उर, वास करूं स्थिर होई, नारद मेरे संत से अधिक न कोई। को भार हरु संतन हित, भूको भार हरु संतन हित, करु छाया कर दोई, जो मेरे संत को रति एक दूवे, जो मेरे संत को रति एक दूवे, ते ही झड़डारू में कोई, नारद मेरे संत से अधिक न कोई, नारद मेरे संत से अधिक न कोई। नरतन धरी संतन सेव्या, जिन नरतन धरी संतन सेव्या, तीन निज जननी विगोई, मुक्तानंद कहत यू मोहन, मुक्तानंद कहत यू मोहन, प्रिय मोय जन निरमोई, नारद मेरे संत से अधिक न कोई, नारद मेरे संत से अधिक न कोई, नारद मेरे संत से अधिक न कोई। सद्गुरु मुक्तानंद स्वामीए प्रगटनी प्राप्तिना घणा पदो बनाव्या छे। एक पदमा तेवो लखे छे, स
सुपना में पंचामृत पायो, सुपने में पंचामृत पायो, मस्त भयो मस्तान जागत भूख ही भूख पुकारत ऐसो सुमिरन ध्यान ऐसो सुमिरन ध्यान। सद्गुरु मुक्तानंद स्वामी दररोज सवारे स्नान करता त्यारे विविध तीर्थोना नाम बोलता। एक वक्त अक्षरब्रह्म गुणातीतानंद स्वामी आ सांभळ्युं त्यारे मुक्तानंद स्वामीना ज एक शिष्य ने कह्युं कि गुरु ने एम कहो कि स्वामीनारायण नु नाम बोले एम बधा तीर्थ आवी जाए। मुक्तानंद स्वामी संप्रदाय में आवा वडील हता, छता पण ज्यारे साची वात एमने समझवा मळती त्यारे एक क्षणना पण विलंब विना ते वात ने स्वीकारता। एमने पोताना पदमां लख्युं छे, स्वामीनारायण नो समरण करता ए अगाम वात ओळखाणी रे, स्वामीनारायण नो समरण करता, स्वामीनारायण नो स्मरण करता, स्वामी नारायण नु स्मरण करता, अगम वात ओळखाणी रे, स्वामी नारायण नु स्मरण करता, निगम निरंतर नीति करी गावे, निगम निरंतर नीति करी गावे, प्रगटने पर माणी रे, स्वामी नारायण नो समरण करता। मंगल रूप प्रगट ने मेली परोक्ष ने भजे जे प्राणी रे, मंगल रूप प्रगट ने मेली परोक्ष ने भजे जे प्राणी रे, अपतिरथ करे देव तेरा, अपतिरथ करे देव देरा, मन नटाड़े मसाणी दे, स्वामी नारायण नो स्मरण करता, स्वामी नारायण नो स्मरण करता। प्यासन भांगे जी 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 जी, पीधा बिना प्यासन भांगे, पंडा ऊपर ढोले मर पानी रे, मुक्तानंद मोहन संग मड़ता, मुक्तानंद मोहन संग मड़ता, मोजया मूलख माणी रे, स्वामी नारायण नो स्मरण करता, स्वामी नारायण नो समरण करता, अगम वात ओळखाणी रे,
સ્વામી નારાયણનું સ્મરણ કરતા, સ્વામી નારાયણનું સ્મરણ કરતા, સ્વામી નારાયણનું સ્મરણ કરતા. ભગવાન સ્વામિનારાયણે પોતાના જીવનકાળમાં 3000 ત્યાગી વર્ગ ઊભો કરેલો, તેમાંના 2000 સંતો, 500 પાર્ષદો અને 500 બ્રહ્મચારી. મુક્તાનંદ સ્વામી એ સબગુણ પૂરન હતા. નિત્યાનંદ સ્વામી વિદ્વતવર્ય ખરા, પણ સંગીતકાર નહીં. પ્રેમાનંદ સ્વામી સંગીતકાર પરંતુ વિદ્વાન નહીં. બ્રહ્માનંદ સ્વામી સંગીતકાર કવિરાજ, પણ નૃત્યકાર નહીં. અષ્ટાંગ યોગી ગોપાળાનંદ સ્વામી અત્યંત શાસ્ત્ર વિદ્યામાં પારંગત, પરંતુ સંગીતકાર નહીં. જ્યારે મુક્તાનંદ સ્વામી આ બધી કલા એક સાથે આવીને વસેલી, અને એ કલાનો ઉપયોગ કેવળ મહારાજને રીઝવવા માટે કરતા, એનો બીજો કોઈ પણ ઉપયોગ કરવા ક્યારેય પણ ઈચ્છા નહોતા રાખતા. એમના કીર્તનોમાં પણ એમનો જીવન સંદેશ અને જીવન ભાવના દેખાય છે. એમના ગુણોની ગરિમા પણ કીર્તનોમાં દ્રષ્ટિગોચર થાય છે. મુક્તાનંદ સ્વામીના કીર્તનો અતિ સરળ પરંતુ સચોટ હતા, જેનો ભાવ આપણા હૃદયમાં ઘુમરાયા જ કરે. મુક્તાનંદ સ્વામી ઉત્તમ મુમુક્ષુ, બ્રહ્મચર્યનિષ્ઠ, આજ્ઞા પાલનમાં તત્પર, મર્યાદા મૂર્તિ, વૈરાગી છતાં પ્રેમી. એટલે જ પોતે કહે છે કે મુક્તાનંદ એ મર્મ અલૌકિક, પ્રેમી ઉર્મા આણે, સુખની સીમા રે ગઢપુરવાસી માણે. મુક્તાનંદ સ્વામી સદાય ક્ષમાશીલ, નિર્માની, સત્સંગની માં, સદા ને સદા ચડતો ને ચડતો રંગ, નિરંતર અંતરદૃષ્ટિ અને દાસત્વ ભાવ, આવા મહાન વિદ્વાન સંત મુક્તાનંદ સ્વામી, જેમણે શ્રીજી મહારાજના હૃદગત સિદ્ધાંતને કાવ્ય દ્વારા વણ્યો છે. વળી એમણે કથા કરીને કેટલા રાજા મહારાજાઓ અને કેટલા પાપી જીવોનો પણ સત્સંગમાં પ્રવેશ કરાવીને એમની મુક્તિ કરી છે. આવા મુક્તાનંદ સ્વામી એ મહારાજની નક્ષત્રમાળામાં અત્યંત તેજસ્વી એક તારલા તરીકે શોભતા હતા. આવા મુક્તાનંદ સ્વામીના આજના પ્રવચન નિમિત્તે આપણે સૌ એકત્રિત થયા છીએ. તો ભગવાન સ્વામિનારાયણ, ગુણાતીતાનંદ સ્વામી, ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ અને સર્વે દિવ્ય વિભૂતિને પ્રાર્થના કરીએ કે મુક્તાનંદ સ્વામી જેવી અલૌકિક દાસત્વ ભક્તિ અને ભગવાનને સંતને રાજી કરવાની એકમાત્ર વૃત્તિ આપણા સૌના જીવનમાં સ્થિર થાય, એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય. સદ્ગુરુ મુક્તાનંદ સ્વામી સંપ્રદાયની અંદર ખૂબ જ વરિષ્ઠ સંત હતા. મૂળ પોતે શરૂઆતથી જ બહુ જ ખપવાળા, કલ્યાણનો જબરજસ્ત ખપ, અને એમણે જાણ્યું કે જો કલ્યાણ પ્રાપ્ત કરવું હોય તો જીવનની અંદર નૈષ્ઠિક બ્રહ્મચર્યની આવશ્યકતા છે. એટલે નૈષ્ઠિક બ્રહ્મચર્ય દ્રઢ કરાવે અને કલ્યાણ પ્રાપ્ત થાય એવા સદગુરુની શોધમાં પોતે નીકળેલા. અને એ રીતે ફરતા ફરતા એમને સરદારમાં રામાનંદ સ્વામીનો યોગ થયો, અને રામાનંદ સ્વામીના પોતે શિષ્ય થઈને રહ્યા. તે વખતે રામાનંદ સ્વામી તો આમ અયોધ્યા તરફના, પણ આ રીતે સૌરાષ્ટ્રની અંદર કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, ત્યાં આગળ ગામડે ગામડે વિસરી અને પોતે કથા વાર્તા, સત્સંગ, સેવા, ભક્તિ આ બધું કરતા અને શીખવતા. એટલે એક સારો એવો સત્સંગ સમાજ એમની આજુબાજુ એ રીતે નાના મોટા ગામડાઓમાં, શહેરોમાં બધે ગોઠવાયેલો. આ બાજુ મુક્તાનંદ સ્વામી પોતે
લોજમાં રામાનંદ સ્વામીનો આશ્રમ હતો ત્યાં પોતે 60 સંતો સાથે રહેતા હતા અને એ વખતે નીલકંઠ વર્ણી પોતે ફરતા ફરતા લોજ પધાર્યા અને લોજમાં ત્યાં આગળ ગામની બહાર એક વાવ છે ત્યાં પોતે પથ્થર ઉપર શિલા મોટી શિલા હતી એના ઉપર બેઠા અને એ વખતે ત્યાં આગળ ગામના જે બધા બહેનો એ પોતે પાણી ભરવા આવે અને આશ્રમમાંથી પણ સુખાનંદ સ્વામી કરીને એક બહુ સંત હતા સારા એ પોતે પણ ત્યાં પાણી ભરવા આવે અને એમણે નીલકંઠવાણીને જોયા દર્શન કર્યા બહુ જ પ્રભાવિત થયા અને થયું કે આ કોઈ વિરલ પુરુષ લાગે છે એટલે ત્યાં થોડી વાર ઊભા રહ્યા નીલકંઠવર્ણી પોતે ધ્યાનમાંથી જાગૃત થયા ત્યારે એમણે બધી વિગત પૂછી કે આપ ક્યાંથી પધારો છો ક્યાં જવાના છો અને આપ જો અમારા આશ્રમમાં પધારો તો અમને બધાને બહુ આનંદ થશે આશ્રમની અંદર અમારા મોટેરા સંત મુક્તાનંદ સ્વામી છે બીજા પણ બધા 60 સંતો છે એટલે આપ પધારો અને મહારાજને પણ ત્યાં આગળ પોતાનું કાર્ય શરૂ કરવાનું એ રીતે નિમિત્ત હશે મહારાજ પોતે તત્કાળ તૈયાર થયા આશ્રમમાં પધાર્યા મુક્તાનંદ સ્વામીને મળ્યા બહુ રાજી થયા બધા સંતોને જોયા એમની રીતભાત નીતિ નિયમ ધર્મ આ બધું જોઈ અને પોતે બહુ રાજી થયા અને પોતે મુક્તાનંદ સ્વામીને 5 પ્રશ્ન પૂછ્યા જે 5 ભેદ છે જીવ ઈશ્વર માયા બ્રહ્મ અને પરબ્રહ્મ એ સંબંધી પ્રશ્ન પૂછ્યા કે આપ એનું નિરૂપણ કરો આપ આ વિષયની અંદર શું સમજો છો અને કઈ રીતે આપની આ રીતે નિષ્ઠા અને ઉપાસના છે મુક્તાનંદ સ્વામીએ બહુ સુંદર ઉત્તર આપ્યા અને નીલકંઠવણીને સંતોષ થયો સંતોએ મુક્તાનંદ સ્વામી બધાએ બહુ આગ્રહ કર્યો એટલે નીલકંઠવણી ત્યાં આગળ રોકાયા અને પોતે ત્યાં આગળ એ રીતે આશ્રમની અંદર એક જેને કહીએ કે એક જાણે સાવ આમ જૂના એ આશ્રમવાસી જ હોય એ પ્રકારે બધા સંતોની સાથે ભળી ગયા અને ખૂબ બધી સેવા કરવા લાગ્યા નીલકંઠવાણી આ રીતે ત્યાં આગળ છાણા વીણે સંતોની ગોપીનો ધોવે ભિક્ષા માગવા જાય રસોઈ કરે બધાને જમાડે વાસણ ઉડકે યોગ શીખવે આ બધી જે આપણે ધર્મની સત્સંગની બધી જે ક્રિયાઓ ચેષ્ટાઓ એમાં બધાને ખૂબ માર્ગદર્શન આપવા માંડ્યા બધા સંતો મુક્તાનંદ સ્વામી રાજી થયા ત્યાં આગળ દિવાલમાં એક ગોખલો હતો બાજુમાં એક કુંભારનું ઘર હતું ત્યાંથી જેને કહીને દેવતાની આપલે થતી હતી તો પહેલે જ દિવસે નીલકંઠવાણીએ કહ્યું કે આ ગોખલો શેનો છે ત્યારે સંતોએ કહ્યું કે અહીંથી અમે બાજુના ઘરમાંથી દેવતા લઈએ છીએ તો મહારાજ કે નીલકંઠવાણી કે દેવતા કોણ આપે છે તો કે બાજુના ઘરમાં બહેનો હોય અમને આપે ત્યારે પછી નીલકંઠવાણીએ કહ્યું કે આ દિવાલમાં છિદ્ર નથી પણ આ ધર્મમાં છિદ્ર છે અને હમણાંને હમણાં આ વ્યવસ્થા બંધ કરો આ ગોખલો બંધ કરો તો મુક્તાનંદ સ્વામી ત્યાં આવી ગયા હતા એમણે બધી વાત સાંભળી અને પોતે નીલકંઠવાણી નાના એવા સાવ ઉંમરમાં અને પોતે તો બહુ વરિષ્ઠ પણ તત્કાળ એમણે નીલકંઠવાણીની આજ્ઞા સ્વીકારી અને ગોખલો પૂરી દીધો ત્યાં આગળ ગામમાં કથા વાર્તા થાય ભાઈ ભાઈની સભા ભેગી થતી હતી એ પણ નીલકંઠવાણીએ જોયું કે અનિષ્ટ છે એટલે મુક્તાનંદ સ્વામીને વાત કરી કે આ ન ચાલે મુક્તાનંદ સ્વામીએ એમની એ વાત પણ સ્વીકારી આજ્ઞા પાડી અને સભા પણ જુદી કરી અને ત્યાર પછી નીલકંઠવાણીને રામાનંદ સ્વામીને મળવાનો ખૂબ અંતરથી જબરજસ્ત એમને તાલાવેલી હતી એટલે મુક્તાનંદ સ્વામીએ રામાનંદ સ્વામીને ભુજ કાગળ લખ્યો અને એમાં નીલકંઠવાણીનો બહુ જ મહિમા લખ્યો મહાન યોગી છે તપસ્વી છે બાળ બ્રહ્મચારી છે અને એમની પ્રતિભાનું કોઈ વર્ણન ન થઈ શકે
એવા એક મહાન બાળ બ્રહ્મચારી આપણા આશ્રમમાં આવ્યા છે અને આપના દર્શનની રાહ જુએ છે, આપ જલ્દી પધારો. નીલકંઠવાણીએ પણ કાગળ લખેલો. અને પછી તો થોડા સમય પછી રામાનંદ સ્વામી પીપલાણા પધાર્યા, ત્યાં નીલકંઠવાણી સાથે મેળાપ થયો. રામાનંદ સ્વામી કે અમે તમારી રાહ જોતા હતા, તમે આવી ગયા. અને પછી રામાનંદ સ્વામી એમને દીક્ષા આપે છે અને સહજાનંદ સ્વામી નારાયણ મુનિ એ ભાઈ પોતાના નામ પણ ધારણ કરાવે છે. અને બહુ જ ટૂંકા સમયની અંદર રામાનંદ સ્વામી પોતાની ધર્મધુરા, પોતાના આખા સમગ્ર સત્સંગ સમુદાય જે એમણે ત્યાં આગળ આખો એ રીતે સ્થાપ્યો હતો, પ્રવર્તાવ્યો હતો, એ બધાયના વરિષ્ઠ કહેતા ધર્મધુરા એ રામાનંદ સ્વામીએ ત્યાં આગળ સહજાનંદ સ્વામીને સોંપી. અને તે વખતે બે વરદાન પણ આપેલા. પણ એ વખતે બીજા કેટલાક સંતોએ વિરોધ કરેલો કે આ તો સાવ નાના બાળબ્રહ્મચારી, હમણાં આવ્યા, કોઈ જાણતું નથી ક્યાંથી આવે છે, શું છે બધી એમની વાતો, અને આ રીતે તમે એને ધર્મધુરા સોંપી દો, બધાના ગુરુસ્થાને મૂકી દો, એ કેમ ચાલે. પણ મુક્તાનંદ સ્વામી તો પોતે મહારાજ કરતાં, નીલકંઠવાણી કરતાં 28 વર્ષ મોટા હતા. પણ એમણે આમાં કોઈ પ્રકારનો વિરોધ કર્યો નહીં, આ વાત તરત એમણે સ્વીકારી દીધી. અને પોતે એ રીતે આ મહારાજ નીલકંઠવાણી એ પોતે ધર્મધુરા ધારણ કરી અને સહજાનંદ સ્વામી આખા સંપ્રદાયના પોતે એ રીતે ગુરુ થયા, તો પોતે પણ એ રીતે શિષ્ય થઈ અને આ રીતે પોતાનું જે જીવન એ સહજાનંદ સ્વામીના ચરણોમાં એમણે સમર્પિત કરી દીધું. આપણે જોઈએ તો આ રીતે મુક્તાનંદ સ્વામી બહુ જ એક આદર્શ સંત હતા, બહુ જ સૌમ્ય શાંત. એમની પ્રતિભા કેવી હતી કે કોઈ માર માર કરતો આવતો હોય પણ એમની પાસે આવે તો તરત શાંત થઈ જાય, એવી એકદમ એમની અત્યંત શાંત પ્રકૃતિ, શાંત પ્રતિભા. અને એ રીતે આપણે જોઈએ તો પોતે આ રીતે નીલકંઠવાણીને વિશે પણ ધીરે ધીરે એમને ઘણો બધો ભાવ થતો ગયો. અને છેવટે તો નીલકંઠવાણીને પોતે સાક્ષાત પુરુષોત્તમ નારાયણ પણ એ રીતે એ પોતે માનવા લાગ્યા, સમજવા લાગ્યા, એવી દૃઢ નિષ્ઠા એમને થઈ ગઈ કે આ સાક્ષાત પુરુષોત્તમ નારાયણ છે અને એ રીતે આપણું કલ્યાણ કરવા માટે આ પૃથ્વી પર પધાર્યા છે, એવો ભાવ, એવો આશરો, એવી નિષ્ઠા અને એ રીતે મહારાજના સ્વરૂપની નિષ્ઠા, આ બધું એમને દ્રઢ થયું. અને આપણે એમના કીર્તનોમાં પણ જોઈએ તો એમણે અદ્ભુત વાતો કરી છે. કીર્તનોની અંદર પણ એમણે કેટલાય પ્રભાતિયા બનાવ્યા છે, મહારાજની મૂર્તિના વર્ણન કર્યા છે, ઉપદેશના પદો લખ્યા છે, પણ એમાં બહુ જ સુંદર વાતો એમણે લખી છે. એ રીતે આપણે જોઈએ તો મુક્તાનંદ સ્વામી એમના એક પ્રભાતિમાં કહે છે કે પ્રીત કર, પ્રીત કર, પ્રગટ પર બ્રહ્મ શું, પર હર અવળ પર પ્રીત કર, પ્રીત કર, પ્રગટ પર બ્રહ્મ શું, પર હર અવર પંપાળ પ્રાણી, પરોક્ષથી ભવતનો પાર આવે નહીં, વેદ વેદાંત કહે સત્યવાણી. એટલે પ્રગટની પ્રગટ સાથે પ્રીતિ કર્યા વગર જે તે આપણે ભવ પાર ઉતરવાના નથી, પરોક્ષથી ભવતનો પાર આવે નહીં. પરોક્ષ રીતે આપણે ગમે એટલી ઉપાસના ભક્તિ બધું કરીએ પણ એનાથી આપણું આત્યંતિક કલ્યાણ થતું નથી, આવો જબરજસ્ત એમને પ્રગટનો મહિમા હતો. અને એ રીતે પોતે લખે છે કે કલ્પતરુ સર્વના સંકલ્પ સત્ય કરે, પાસ જઈ પ્રીત શું સેવે જ્યારે, તેમ જે પ્રગટ પુરુષોત્તમ પ્રીછશે, થાશે હરિજન્ન તત્કાળ ત્યારે. કલ્પતરુ વૃક્ષ હોય અને આપણે નીચે બેસીએ અને જે આપણા સંકલ્પ હોય પૂરા કરે, એમ આપણો જે કલ્યાણનો સંકલ્પ, છતી દેહે આપણે કલ્યાણ કરવું છે, તો આવા જે પ્રગટ પુરુષોત્તમ નારાયણ રૂપી જે કલ્પતરુ એની નીચે બેસીએ કહેતા એનો સમાશ્રય આપણે કરીએ,
संपूर्ण शरणागति स्वीकारीए, एमनी आज्ञा ने आधीन आपणे थईए तो ए रीते आपणे मोक्षनी प्राप्ति थाय छे। आवा अद्भुत एमने प्रभातिना पदो लख्या छे। एमने पण एमना पदोमां लख्युं जेने आपणे समर्पण कहीए। पोते कहे छे कि रात दिवस रहो मारे मंदिर, सुंदर वर श्यामळी हारे, मारू सर्वे तमारू मोहन, बीक न राखो बळियारे। हे महाराज, तमे रात दिवस रहो मारे मंदिर, अने आ रीते कहे छे के मारू सर्वे तमारू मोहन। हे भगवान पुरुषोत्तम नारायण, मारू कंई छे ज नहीं, मैं मारू सर्वस्व तमने अर्पण करी दीधु छे, तो आप कोई प्रकार की बीक न राखो, अने रीते मने अपनो ए रीते संपूर्ण सेवक मानी अने स्वीकारो। एम पण कहे छे के तन मन धन में तमने अर्प्यू, लावण मालू भाणी दे। मारू सर्वस्व तन मन धन में तमने अर्प्यू छे, अने तमारी आ अति अद्भुत मनोहर अने आवी जे प्रतिभा ने आवु पुरुषोत्तम नारायणपणू, एणे ए वातने मैं स्वीकारी छे। आवी रीते महाराजनो आ पोते महिमा ए खूब पोते समजता हता, अने पोताना पदोनी अंदर आ वात एमणे बहु सुंदर रीते आलेखी छे। एमणे ए पण वात करी, बहु अद्भुत वात करी कि भगवाननी अंदर प्रीति केवी रीते थाय। तो पोते कहे छे के प्रेम बाग बगीचे नव नीपजे, दाम खर्चे नव प्रेम पामे, मस्तक धड़ामा जे जन मेलशे, ते घट प्रेम प्रवाह सामे। आज प्रेम छे ए कहीं बाग बगीचा में मळतो नथी, अने दाम खर्चे एटले के द्रव्य आपवाथी पण प्रेम प्राप्त थतो नथी, पण आपणुं जे मस्तक ए धड़ामा जरा आपणे तोल करीए ने, त्यारे आपणे धड़ामा ए रीते बधुं मूकीए वजन ने, ए तो आ मस्तक आपणे धड़ामा कहता ए तोलना मापनी अंदर ए वजननी जगह आपणुं मस्तक छे ए आपणे मूकी देवुं पड़शे। एवी शरणागति, एवुं समर्पण ए भगवानने कर्या वगर छूटको नथी, अने तो ज आपणुं जे ते आत्यंतिक कल्याण थाय। एमणे ए पण वात करी के ज्यां लगी देहने हूँ करी मानशे, त्यां लगी भोग विलास भावे, श्वान सुकर ते मनुष्यमांथी टळ्यो, हरितणो जन्न ते केम कावे। अद्भुत वात करी साधनानी, अने साथे साथे आत्मनिष्ठा अने वैराग्यनी, के ज्यां सुधी देह भाव छे त्यां सुधी भोग विलास मटवाना नथी, अने ए रीते आपणे जो भगवानना भक्त थवू होय तो आजे ते देह भाव ए दूर करीने आत्मारूप थईने भक्ति करीशुं तो ज भगवानने आपणे वरी शकीशुं। साथे अद्भुत एमणे संत महिमाना पण ए पदो लख्या कि संतनुं स्वरूप केवुं होय छे। अनुभवी आनंदमां जे एमनुं पद छे ए बहु अद्भुत पद छे, अने एमां पोते कहे छे के जे संत होय तो एनी केवी स्थिति होय, तो पोते वात करे छे कि ज्यां जुए त्यां रामजी, बीजू न भासे रे, भात देखी भूले नहीं, अनुभव उजाशे रे। आवा जे साचा गुणातीत संत छे एना जीवननी अंदर कोई भेदभाव नथी। जीव प्राणी मात्र ज्यां जुए त्यां रामजी, बधानी अंदर भगवाननो वास छे, बधाय में भगवान रह्या छे एनी समजण छे। अने बहु सुंदर वात एमणे करी के हूँ टळे हरि ढूंकड़ा, ते तळाए दासे रे, मुक्तानंद महासंतने प्रभु प्रगट पासे रे। हूँ टळे हरि ढूंकड़ा, जो आपणो हूँ भाव जे छे अहम भाव ए जो टळी जाए तो भगवान ढूंकड़ा, तो भगवान पासे, अने जो हूँ भाव न टळे तो पछी भगवान आपणाथी दूर, गमे एटला साधन करिए पण भगवान दूर। एटले आ रीते पछी उपदेशमां घणी बधी वात करे छे के एमणे बहु अद्भुत वात एमना बहेनने पण
પોતાના એ ચાર પદોમાં કરેલી કે સાંભળ બેની હરી રીજાની રીતડી મોહનવરને માન સંગાથી વેરજો સાધન સર્વે માન બગાડે પળવિશે જેમ ભળિયું પૈસાકરમાં અહી ઝેરજો એ રીતે માન એ પડદો નાખીને પોતાના બહેનને ઉપદેશ આપે છે કે સાધન સર્વે માન બગાડે પળવિશે આ જે માન છે એ આપણા ગમે એટલા કલ્યાણને અર્થે આપણે સાધન કર્યા હોય પણ માન છે એ બધું બગાડી નાખે છે માન જો આપણામાં હોય માન આવી જાય તો એ સાધન બધા શૂન્ય થઈ જાય એનું કોઈ ફળ આપણને મળતું નથી એટલે કહે છે કે દાસી થઈ રહેજે તું દીન દયાળની નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો એટલે એક જ ઉપદેશ આપે છે કે દાસી થઈ રહેજે તું દીન દયાળની ભગવાન પુરુષોત્તમ નારાયણ છે એની દાસી દાસાનું દાસ એ જો બનીશ જો તું તો કહે છે કે એમાં કેવું કે નીચી ટેર મળે તો માને ભાગ્ય જો જો આપણને નાનામાં નાની સેવા હલકામાં હલકી સેવા એ આપણને મળે ને આપણે પ્રેમથી કરીએ એવા દાસાનું દાસ આપણે થઈએ એવો દાસત્વ ભાવ જો રાખીએ તો કહે છે કે આપણે આ રીતે કલ્યાણના માર્ગમાં આગળ વધી શકીએ છીએ એટલે આપણે એ રીતે જે તે ભગવાન પુરુષોત્તમ નારાયણની પાસે અક્ષરધામમાં પણ આપણો વાસ થઈ શકે છે બહુ સુંદર વાત એમણે કરી કે આજે સંતનો મહિમા કહેતા પોતે કહે છે કે ક્ષર અક્ષર અરુ અક્ષર પરકી સબહી સમજ ઉર લાવે સબગુણ પૂરન પરમ વિવેકી ગુણ કો માન ના આવે ક્ષર અને અક્ષર ક્ષર અક્ષર અરુ અક્ષર પરકી સબહી સમજ ઉર લાવે ભગવાન પુરુષોત્તમ નારાયણ એ તો જીવ માયા ઈશ્વર એનાથી પર અક્ષર અને એનાથી પર પુરુષોત્તમ નારાયણ અક્ષર બ્રહ્મના પણ સ્વામી એ જે સમજ છે એ જ્યારે આપણે ધારણ કરીએ અને સાથે કહે છે કે આવા સંત કેવા હોય તો સબગુણ પૂરન પરમ વિવેકી ગુણ કો માન ના આવે એમનામાં ઘણા બધા કલ્યાણકારી ગુણ હોય પરમ વિવેકી હોય પણ એમનામાં લેશ પણ માન જે છે એ આવતું નથી એકદમ નિર્માની કારણ કે ભગવાનની કૃપાથી દાસત્વ ભાવથી એમણે આ કલ્યાણકારી ગુણ પ્રાપ્ત કર્યા છે અને એ પણ પોતે આગળ દોહરાવે છે કે ક્ષર અક્ષર પર મોકું જાનત સબ અક્ષર કો સ્વામી ભગવાન કેવા છે તો ક્ષરથી પર અક્ષર અને અક્ષરથી પણ પર એવા મને જાણે સબ અક્ષર કો સ્વામી બધાય અક્ષર મુક્તો અક્ષર બ્રહ્મના પણ એ સ્વામી છે ભગવાન પુરુષોત્તમ નારાયણ અને કહે છે કે આપનો રૂપ શુદ્ધ બ્રહ્મ માનત પોતાને બ્રહ્મ સ્વરૂપ માને અને એ રીતે જો ભક્તિ કરે તો એ રીતે પોતે વર્ણન કરે છે કે એ જે ભક્ત છે એ સાચો ભક્ત છે નિષ્કામી ભક્ત છે અને કહ્યું કે નારદ એસે સાચે સંત કી રીતિ જે સાચા સંત છે એની પોતે આ રીતે રીત બતાવે છે આવા તો એમના હજારો પદ છે એમાં ઉપદેશના વચનો ભગવાનના મહિમાના એ રીતે પદો અને બહુ જ સુંદર બધી વાતો એમણે એ રીતે લખી છે એટલે મુક્તાનંદ સ્વામી એક આદર્શ ભક્ત હતા આદર્શ શિષ્ય હતા અને આપણે પણ એ રીતે એમના જીવનમાંથી ઘણું બધું શીખવાનું છે અને પોતે આ રીતે નિર્માનીપણે દાસભાવે જે ભગવાનની ભક્તિ કરી અને એ રીતે પોતે અત્યંત શાંત સ્વરૂપ તો એવા પણ જે ગુણ એ આપણે વિશે આવે એ આપણે શીખવાનું છે આજના પ્રસંગે આપણે ભગવાન સ્વામિનારાયણ અને પ્રગટ ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે આપણામાં પણ આવા ગુણો આવે અને આપણે સાચા સત્સંગી બનીએ એ જ પ્રાર્થના સ્વામિનારાયણ ભગવાનની જય